હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું મુંબઈનું એક ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ જે છે મસાલા પાઉં પેટીસ. આ પાઉં પેટીસ બનાવવી ખૂબ જ સરળ છે. જો તમે પેટીસ પહેલેથી જ બનાવીને સ્ટોર કરીને રાખી હશે તો ફક્ત 5 જ મિનિટમાં તમે એને બનાવીને સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં સર્વ કરી શકો છો. બનાવવામાં આ પાઉં પેટીસ એકદમ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી ચટપટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પેટીસનું સ્ટફિંગ બનાવીશું. તો એ માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ થોડી તતરી જાય એટલે 5 ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે અડધી ચમચી વરિયાળી ઉમેરી દઈએ, જેનાથી પેટીસનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. 5 ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરી છે. 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એની અંદર આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, જેની અંદર મેં 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો, 8 થી 10 લસણની કળી અને 3 તીખા લીલા મરચાં લઈને ખાંડીમાં વાટી લીધા હતા. તો ધીમા તાપે હવે આપણે આને 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. એકાદ મિનિટ આદુ, લસણ અને મરચાંને સાંતળી લીધા પછી હવે આપણે એની અંદર અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને હળદરને આપણે આ રીતે તેલમાં બરાબર મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા બટાકાને બાફીને છોલીને ઠંડા કરીને મેશ કરી લીધા હતા. સ્વાદ મુજબ એમાં મેં મીઠું ઉમેર્યું છે. હવે આપણે બરાબર બટાકાના માવાને મિક્સ કરી લઈએ. આ સ્ટફિંગને બરાબર મિક્સ કરીને આપણે 2 થી 3 મિનિટ માટે એને ધીમા તાપે કૂક કરી લેવાનું છે. તો અહીંયા મેં 2 મિનિટ માટે સ્ટફિંગને કૂક કરી લીધું છે. હવે આપણે છેલ્લે એની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ. તો અડધા નંગ લીંબુનો મેં રસ કાઢી લીધો છે, એ આપણે ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલી આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈએ અને છેલ્લે આપણે 1 થી 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા એમાં લીલા ધાણા ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું અને આ સ્ટફિંગને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. તો સ્ટફિંગ જ્યારે ટોટલી ઠંડુ થઈ જાય એ પછી આપણે બંને હાથોને થોડા તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને એક મોટી સાઇઝના લીંબુ જેટલું મિશ્રણ હાથમાં લઈને ગોળ બોલ બનાવીને આ રીતે બે હાથની વચ્ચે ચપટું કરીને પેટીસ જેવો આપણે શેપ આપી દઈશું. આ જ રીતે બધી જ પેટીસ આપણે બનાવી લેવાની છે. ગેસ ઉપર મેં એક નોનસ્ટિક તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે અને એના પર અડધી ચમચી તેલ ફેલાવી દીધું છે. હવે આપણે એની ઉપર બનાવેલી પેટીસ મૂકી દઈએ અને ધીમા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી નીચેથી શેકાવા દેવાની છે. બે મિનિટ પછી જ્યારે પેટીસ આપણી નીચેથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારે આપણે બીજી બાજુ આ રીતે એને ટર્ન કરી દઈએ અને બીજી બાજુથી પણ થોડી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાની છે. તો 2 થી 4 ટીપા જેટલું તેલ મેં અહીંયા ફરીથી એડ કર્યું છે, જેથી પેટીસ આપણી નીચેથી પણ સરસ શેકાઈ જાય. જો તમારે આને એકદમ જ ક્રિસ્પી બનાવવી હોય તો ડ્રાય બ્રેડ ક્રમ્સની અંદર કોટ પણ કરી શકો છો તમે. 2 મિનિટ પછી આપણે ફરીથી એક વખત પેટીસને પલટાવી દઈએ. બંને બાજુથી આ રીતે ઉલટપલટ કરતા રહીને આપણે થોડી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ પેટીસને શેકી લેવાની છે. અને જ્યારે આપણી પેટીસ સરસ નીચેથી શેકાઈ જાય તો આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. આ જ રીતે બધી જ પેટીસ તમારે શેકી લેવાની છે. આ પેટીસને આ રીતે બનાવીને ઠંડી થઈ ગયા પછી એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં તમે 3 થી 4 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો હવે સેમ તવા ઉપર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરવાનું છે અને એને પૂરા તવા પર આ રીતે ફેલાવી લઈએ. હવે 1 ચમચી જેટલી આપણે એની ઉપર લસણની તીખી ચટણી એડ કરીશું. સાથે જ એમાં 1 ચમચી જેટલી ગ્રીન તીખી ચટણી ઉમેરવાની છે અને 1 ચમચી જેટલી આપણે ગોળ અને આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું. ત્રણેય ચટણીઓની રેસીપીની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ. અને થોડા મેં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે અને બધી જ વસ્તુને આ રીતે તવા પર આપણે ફેલાવી લઈશું. હવે 2 નંગ પાઉં લઈને મેં વચ્ચેથી એને સ્લીટ કરી લીધા છે. એ આપણે પાઉં લઈને આ રીતે ઊંધા કરીને પૂરા તવા પર ફેલાવી લેવાના છે, જેથી બધો જે મસાલો છે પાઉંમાં આવી જાય અને ધીમા તાપે 1 મિનિટ એને શેકાવા દેવાનું છે. તો ઉપરની સાઈડ પણ અહીંયા પાઉં ઉપર ચારેય સાઈડ હું બટર લગાવી દઉં છું, કારણ કે આપણે એને બીજી બાજુ ફેરવીને પણ શેકવાના છે. એકાદ મિનિટ શેક્યા પછી આપણે પાઉંને બીજી બાજુ ટર્ન કરી લઈએ અને સરસ આપણે એને નીચેથી પણ શેકી લઈએ. પાઉં સરસ આપણા ઉપર નીચેથી શેકાઈ જાય ત્યારે આપણે બહાર એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આ પાઉંને મેં ખોલી લીધા છે. એની ઉપર આપણે જે પેટીસ બનાવી હતી એ મૂકી દઈએ. ગોળ કાપેલી આપણે એના ઉપર ટામેટાની સ્લાઇસ મૂકી દેવાની છે. તો અહીંયા મેં એક પાઉંની ઉપર 2 ટામેટા સ્લાઇસ મૂકી છે. થોડોક આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. થોડાક આપણે ઝીણા સમારેલા આ રીતે કાંદા મૂકી દઈશું.
થોડીક આપણે બારીક બેસન સેવ મૂકી દઈશું. થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા મૂકી દઈએ અને હવે આપણે થોડું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. ચીઝ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ ચીઝથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે પાઉં પેટીસનો. તો હવે આ પાઉંને આપણે ઢાંકી દઈએ. આ આપણી મુંબઈની ફેમસ ચટપટી મસાલા પાઉં પેટીસ બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.